નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એબીસી ક્લાસીસ ગાંધીનગરની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે છે શનિવાર 21 જાન્યુઆરી અને આજે આપણે ઇંગ્લિશની પ્રશ્ન બેંક જોઈશું જે ધોરણ 5 માટે છે, યુનિટ 3 અને 4। તો ચલો આપણે ઇંગ્લિશની જે પ્રશ્ન બેંક છે એનું સોલ્યુશન કરીશું। પ્રશ્ન પહેલો છે, એમાં ફકરો આપેલો છે અને ફકરા ઉપરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે। ફકરો એવી રીતે છે, ધેર ઇઝ અ ગાર્ડન, નીતાબેન ઇઝ નેહાઝ મધર, જનકભાઈ ઇઝ નેહાઝ ફાધર, પ્રથમ ઇઝ નેહાઝ બ્રધર, they are at the garden, જનકભાઈ ઇઝ રીડિંગ અ book, નેહા એન્ડ પ્રથમ are playing badminton, નીતાબેન ઇઝ લિસનિંગ ધ ન્યૂઝ, નીતાબેન છે એ ન્યૂઝ વાંચે છે। તો ચલો ફકરો આપણે જોઈ લીધો છે, તો એના ઉપરથી પ્રશ્નોના જવાબ લખીશું। વેર ઇઝ પ્રથમ, તો તમે લખી શકો પ્રથમ ઇઝ ઇન ધ ગાર્ડન। વોટ ઇઝ નેહાઝ બ્રધર નેમ, તો નેહાઝ બ્રધર નેમ ઇઝ પ્રથમ। ઇઝ જનકભાઈ રીડિંગ અ ન્યૂઝપેપર, તો અહીંયા જુઓ જનકભાઈ ઇઝ રીડિંગ અ બુક, તો અહીંયા તમે લખી શકો નો, જનકભાઈ ઇઝ નોટ રીડિંગ અ ન્યૂઝપેપર। નેહા એન્ડ પ્રથમ આર પ્લેઇંગ, તો નેહા અને પ્રથમ શું રમે છે? બેડમિન્ટન, તો અહીંયા તમારે લખવાનું નેહા એન્ડ પ્રથમ આર પ્લેઇંગ બેડમિન્ટન। પાંચમો પ્રશ્ન, નીતાબેન ઇઝ લિસનિંગ ધ મ્યુઝિક, ટ્રુ ઓર ફોલ્સ, તો અહીંયા જુઓ નીતાબેન ઇઝ લિસનિંગ ધ ન્યૂઝ, તો એ ન્યૂઝ સાંભળે છે, મ્યુઝિક નથી સાંભળતા, તો અહીંયા વાક્ય આવશે ખોટું, ફોલ્સ। તો એવી રીતે તમારે અહીંયા બીજા બધા જ વાક્યો છે એના ફકરા આપેલા જ છે, તો ફકરા ઉપરથી શોધી અને પ્રશ્નોના જવાબ લખવાના રહેશે। પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દોનો ઉપયોગ કરી કોઈ પણ એક સંવાદ પૂર્ણ કરો। ચલો, તો અહીંયા તમને કૌંસમાં જે ફકરો પૂરો કરવા માટે શબ્દો આપ્યા છે એ લખવાના જ છે, તો તમારે ફકરો વાંચવાનો અને પછી આવી રીતે પૂરો કરવાનો। જેમ કે વિના સેડ હેલો, કોઈને મળે તો હેલો પૂછી, હેલો પછી શું પૂછશે? હેલો હાઉ આર યુ, સોરી હેલો પછી અહીંયા આવશે ગુડ મોર્નિંગ, હેલો ગુડ મોર્નિંગ, તો સીતા કહેશે ગુડ મોર્નિંગ। હાઉ આર યુ, તમે કેમ છો? તો વિના કહેશે આઈ એમ ફાઇન। સીતા સેઝ કેન આઈ યુઝ યોર, તો અહીંયા જો અહીંયા છે મોબાઈલ ફોન, કેન આઈ યુઝ યોર મોબાઈલ ફોન, શું હું તમારો મોબાઈલ ફોન વાપરી શકું? વિના સેડ યસ, તો પછી શું આવશે? ઓફકોર્સ, હા તમે વાપરી શકો છો। સીતા સેઝ, જો વાપરવાની હા પાડી એટલે આપણે શું કહીએ? થેન્ક યુ, તમારો આભાર। બરાબર, એક ફકરો મેં કરાવ્યો છે। હવે બીજા ફકરા જો તમારે જોવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણી લિંક આપેલી છે, તો એમાંથી તમે જવાબ જોઈ શકશો અને ફકરા પૂર્ણ કરવાના। ચલો, ક્વેશ્ચન નંબર 3, નીચે આપેલા કોઈ પણ એક વિભાગમાં વ્યવસાયકારોને અનુરૂપ શબ્દ તેના ખાનામાં લખો। જો અહીંયા જુદા જુદા શબ્દો આપેલા છે, જેમ કે પોસ્ટ ઓફિસ, ફાર્મ, રેલવે સ્ટેશન, ટ્રેક્ટર, ટિકિટ, લેટર, ક્લાસ, હોસ્પિટલ, બુક અને ઇન્જેક્શન, તો અહીંયાથી તમારે ઉપરથી કોઈ પણ શબ્દો શોધી અને નીચે લખવાના છે। જેમ કે ટીચર, તો ટીચરને લગતો શબ્દ આમાં કયો છે? તો અહીંયા જુઓ ક્લાસ, બરાબર, ટીચર હોય તો એ ક્યાં હોય? ક્લાસમાં, તો તમે અહીંયા ક્લાસ લખી શકો। પછી ટીચર છે તો ટીચર જોડે શું હોય? બુક, તો તમે અહીંયા લખી શકો બુક, બરાબર છે। આ રીતે પછી ડૉક્ટર છે તો ડૉક્ટર જોડે અનુરૂપ શબ્દ કયો છે? તો જુઓ હોસ્પિટલ અને ઇન્જેક્શન, તો ડૉક્ટરને અનુરૂપમાં લખવાનું હોસ્પિટલ અને ઇન્જેક્શન। પછી પોસ્ટમેન છે તો પોસ્ટમેનમાં પોસ્ટ ઓફિસ અને ટિકિટ,
ફાર્મર છે તો ફાર્મર ફાર્મમાં હોય ને એની પાસે ટ્રેક્ટર હોય. અને છેલ્લું છે ટિકિટ ચેકર, તો ટિકિટ ચેકર હોય રેલવે સ્ટેશનમાં અને એને અનુરૂપ શબ્દ છે ટિકિટ. બરાબર. તો આ રીતે વ્યવસાયકારને અનુરૂપ જે શબ્દ હોય એના ખાનામાં લખવાનો રહેશે. એવી રીતે પછી બીજું આપ્યું છે નર્સ, પોલીસમેન, ફાયરમેન, ગાર્ડનર અને કુક. તો ઉપર શબ્દ આપેલા જ છે તો એમાંથી શોધી અને લખી દેવાના. ક્વેશ્ચન નંબર 4, નીચે આપેલ કોઈ પણ એક ફકરો વાંચી અને તેને શરૂ થતા શબ્દ નીચેના ખાનામાં લખો. જેમ કે પી, તો પી થી શરૂ થતા શબ્દ કયા છે? તો અહીંયા જુઓ, પી થી શરૂ થતો શબ્દ છે પ્રેક્ટિસ. તો તમે અહીંયા પી થી શરૂ થતો શબ્દ લખી શકો. પછી બીજો શબ્દ એવી રીતે ફકરામાંથી શોધી અને PMSHD એનાથી શરૂ થતા શબ્દો તમારે અહીંયા લખવાના રહેશે. તો એ તો તમે કરી દઈશો. આગળ આમાં પણ એવી જ રીતે છે, બીજું, ત્રીજું અને કુલ 5 આપેલા છે. છેલ્લો પ્રશ્ન 5, નીચે આપેલી વિગતના આધારે કોઈ પણ એક વ્યક્તિનો પરિચય આપતા વાક્યો બનાવો. અહીંયા જુઓ નામ પણ આપેલું જ છે, મિસ્ટર KM જોશી, અ ટીચર, 42 years old, શોર્ટ હેર અને એક્ટિવ. તો તમે આ રીતે બનાવી શકો કે ધીસ ઇઝ મિસ્ટર KM Joshi. He is a teacher. He is 42 years old. પછી જો શોર્ટ હેર, તો he has short hair અને he is એક્ટિવ. તો આ રીતે તમારે અહીંયા ક્લ્યુ આપ્યા છે એના પરથી વાક્યો બનાવવાના રહેશે. ચલો, તો એવી જ રીતે અહીંયા રાજુ વિશે વાક્યો આપ્યા છે. તો અહીંયા જે શબ્દો આપ્યા છે એના ઉપરથી આપણે કોઈ પણ 5 વાક્યો તમને જેવા આવડે એવા બનાવવાના રહેશે. જો અમારો વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સને પણ અમારો વિડીયો જરૂરથી બતાવશો. થેન્ક યુ.